नमस्कार दर्शक मित्रों, હું છું વૈશાલી પવારુ અને તમે જોઈ રહ્યા છો સુભ્રાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝ ચેનલ। તો એક નજર આજના મુખ્ય સમાચાર પર। નમસ્કાર દર્શક મિત્રો, હું આપની સાથે ભાગ્યશ્રી ત્રિવેદી અને આપ જોઈ રહ્યા છો સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝ ચેનલ। ખંભાળિયાથી મુસ્તફાડી સુમરા દ્વારા રિપોર્ટ આવી રહ્યા છે। દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં મૃતક વ્યક્તિના ખોટા વીમા ઉતારી ખોટા મરણ દાખલા બનાવી લાખો રૂપિયાના વીમો પકાવવાનું કૌભાંડ જિલ્લામાં એસઓજીએ ઝડપ્યું। ખંભાળિયા તાલુકાના સેઢા ભારથરના રહેવાસી અને રિલાયન્સ નિપ્પોન ઇન્સ્યોરન્સ કંપનીના એજન્ટ દ્વારા તેના જ ગામના રહેવાસી વર્ષ 2011માં મરણ પામ્યા હતા, જેનો વીમો 2018માં પાકવાના ક્લેમ કરાયો હતો। ખંભાળિયા પોલીસ મથકમાં ગુનો નોંધાતા જિલ્લા એસઓજીને તપાસ અપાઈ હતી। એસઓજીએ રિલાયન્સ નિપ્પોન કંપનીના મેનેજર અને એજન્ટ સહિત 3 લોકોની અટકાયત કરી। આરોપી રિલાયન્સ નિપ્પોન કંપનીમાં મેનેજર અને એજન્ટ હોય અને મૃતક વ્યક્તિના ઇન્સ્યોરન્સના પકાવતા, જેમાં મૃતકના પિતા વર્ષ 2011માં અવસાન પામેલ હતા, જેના પુત્ર દ્વારા વર્ષ 2015માં વીમા પોલિસી રૂપિયા 3.82 લાખની ઉતારી હતી અને 2018માં ખોટો મરણ દાખલો કઢાવી ઇન્સ્યોરન્સ ક્લેમ કરાયો હતો। એસઓજી દ્વારા વધુ તપાસ કરતા મેનેજર અને એજન્ટ દ્વારા મૃતકના 4.99 લાખ અને 1.74 લાખનો અન્ય વીમો પોલિસીના ક્લેમ કર્યા હતા, જેમાં દ્વારકા જિલ્લાના એસઓજીએ 3 ઇસમોની અટકાયત કરી છે। જોતા રહો સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝ ચેનલ, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝ ચેનલને। દેવગુંજ દ્વારકા જિલ્લાના ખંભાળિયા પોલીસ સ્ટેશનમાં રિલાયન્સ નિપ્પોન ઇન્સ્યોરન્સ કંપની સાથે તેઓના જ મેનેજર અને એજન્ટ મળી અને છેતરપિંડી અને બનાવટી દસ્તાવેજ રજૂ કરી અને મૃત વ્યક્તિઓના નામે ઇન્સ્યોરન્સ મેળવી કંપનીને નુકસાન પહોંચાડવા બાબતની એક ફરિયાદ નોંધાઈ છે। જેની હકીકત જોતાં આમાં એજન્ટ અરજણભાઈ વિઠાભાઈ આંબલિયા, જે ભારથર ખંભાળિયાના રહેવાસી છે, તથા મેનેજર ઉમેશભાઈ નરસિંહભાઈ સંચાણિયા, જે જામનગરના છે, આ બંને ઈસમોએ મળી અને એક કાવતરું રચી અને પ્રથમ જે પહેલાંથી મૃત્યુ પામેલા વ્યક્તિઓ છે એઓના નામે ઇન્સ્યોરન્સ કઢાવી અને ત્યારબાદ એ લોકોના ઇન્સ્યોરન્સના ક્લેમ જે છે એ પાસ કરાવી કંપનીને મોટું આર્થિક નુકસાન પહોંચાડવાના ઈરાદાસર ખોટા બનાવટી દસ્તાવેજો બનાવી અને ગુનો કરેલો છે, જેમાં પ્રથમ માલીબેન નામના મહિલા છે, જેઓ વર્ષ 2016માં મૃત્યુ પામેલા હતા, તેમ છતાં તેઓની વર્ષ 2016ના ડિસેમ્બર મહિનામાં પોલિસી કાઢવામાં આવેલી હતી અને 2017માં તેઓને મૃત જાહેર કરી અને તેઓના નામનું એક આખું બનાવટી ઇન્સ્યોરન્સ મેળવવા માટેનું કૌભાંડ કરેલું હતું, જેમાં 5 લાખનો ઇન્સ્યોરન્સ એમના નામે કઢાવેલો હતો। ત્યારબાદ નથુભાઈ નામના જે વ્યક્તિ છે, નથુભાઈ ઓડેદરા નામના વ્યક્તિ, તેઓ પણ 2011માં મરણ ગયેલા હતા, તેમ છતાં 2015માં તેમના નામના બનાવટી દસ્તાવેજો બનાવી અને એક પોલિસી આપવામાં આવી હતી 4 લાખ રૂપિયાની અને 2018માં તેમને મૃત જાહેર કરી અને પોલિસીનો ક્લેમ મેળવવાની કોશિશ કરવામાં આવી હતી। આમ કંપનીને આ રીતે આખા બનાવટી દસ્તાવેજોની જાણ થતાં તેઓ દ્વારા કંપની દ્વારા મેનેજર, એજન્ટ તથા આ બંને જે નથુભાઈના પુત્ર છે મેરામણભાઈ તથા માલીબેનના જે પતિ છે મસરીભાઈ ગોજિયા, આ તમામ વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસ સ્ટેશન ખંભાળિયા પોલીસ સ્ટેશન દ્વારા ગુનો રજીસ્ટર કરી હાલમાં 4 આરોપીઓને અટક કરવામાં આવેલા છે। આમાં વધુ આરોપીઓની સંડોવણી હોવાની પણ શંકા નકારી શકાય નહીં। સર, તપાસમાં કંઈ જાણવા મળેલું છે? તમામ વિગતો મેં કીધી એમ કે આ લોકોએ બનાવટી દસ્તાવેજો બનાવેલા છે અને આમાં તપાસ હજુ ચાલુ છે, એટલે વધુ વ્યક્તિઓની સંડોવણી હોવાનું નકારી શકાય નહીં।